શાક બનાવવા માટે મેં અહીંયા 2 બટેકા લીધા છે મીડિયમ સાઇઝના, નાની સાઇઝના 3 રીંગણ લીધા છે અને 2 મીડિયમ ટમેટા લીધા છે. તો સૌથી પહેલાં શાકભાજીને સમારી લઈશું. મેં અહીંયા રીંગણ, બટાકા અને ટમેટાને ધોઈ લીધા છે. હવે સમારી લઈશું. તો સૌથી પહેલાં બટેકાની છાલ ઉતારી લઈશું. તમારે છાલ ન ઉતારવી હોય તો એમને પણ તમે બટેકા સમારી શકો. છાલ ઉતારી લીધી છે. હવે બટેકાને સમારી લઈશું. બટેકાને આ રીતે સ્લાઈસ કરીશું. જો તમારે નાના ટુકડા કરવા હોય તો તમે ટુકડા કરી શકો. હું અહીંયા આ રીતે સમારું છું. રીંગણની પણ સ્લાઈસ કરી લઈશું. બટેકા અને રીંગણ સમારાઈ ગયા છે. હવે ટમેટાને સમારી લઈશું. તો ટમેટાને આપણે અહીંયા ઝીણું સમારીશું. ટમેટાની સ્લાઈસ કરવી હોય તો ચાલે, પણ આ રીતે અહીંયા ઝીણું સમારીશું. સમારી લીધું છે. હવે આપણે શાક બનાવીશું. તો આજે આપણે શાક પાટિયામાં બનાવવાના છીએ. તો આ માટીનો પાટિયો છે, એની અંદર પાણી એડ કરીશું 4 કપ, એટલે કે 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે અહીંયા. આજે આપણે શાક બનાવવાના છીએ એની અંદર આપણે બિલકુલ તેલનો ઉપયોગ નથી કરવાના, અને આ જે માટીનું વાસણ છે એમાં બનાવવાના છીએ. તો માટીના વાસણમાં શાક બનાવીએ એનો સ્વાદ કંઈક અનોખો જ હોય છે. તો તેલ વગરનું શાક અને એમાં પણ માટીના વાસણમાં બનેલું શાક, એટલે એનો સ્વાદય અનોખો. તો એવું હેલ્ધી શાક બનાવીશું આજે આપણે. પહેલાંના જમાનામાં લોકો માટીના વાસણમાં જ રસોઈ બનાવીને જમતા, એટલે લોકો હેલ્ધી રહેતા. હવે આપણે પાણીને ગરમ થવા દેવાનું છે. એકદમ ઉકળે પછી આપણે શાકભાજી એડ કરીશું એની અંદર. પાણી ગરમ થઈ ગયું છે. હવે એની અંદર બટેકા એડ કરીશું, રીંગણ, ટમેટા. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું નાખીને બફાવા દઈશું. એકવાર મિક્સ કરી લઈશું અને બફાવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું આ રીતે. રીંગણ, બટાકા અને ટમેટા બફાય છે ત્યાં સુધીમાં આપણે ચવાણા અને શીંગનો ભૂકો કરી લઈશું. તો મેં અહીંયા એક નાની વાટકી ચવાણું લીધું છે અને થોડા શિંગદાણા લીધા છે. એનો ભૂકો કરી લઈશું. અહીંયા એકદમ ભૂકો નથી કરવાનો, અધકચરા રાખીશું આપણે. ભૂકો થઈ ગયો છે, કાઢી લઈશું ડીશની અંદર. હવે લસણવાળું મરચું બનાવી લઈશું. તો તેના માટે મેં 8 થી 10 કળી લસણ લીધું છે. પહેલાં એને ખાંડી લઈશું. લસણ વાટી લીધું છે. હવે એની અંદર લાલ મરચું એડ કરીશું. તો અહીંયા 2 મોટી ચમચી લાલ મરચું એડ કરીશું. લસણ અને લાલ મરચાંને મિક્સ કરીને ખાંડી લઈશું. લસણવાળું મરચું પણ ડીશમાં કાઢી લઈશું. હવે મસાલો તૈયાર કરી લઈશું. તો એમાં અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આખું જીરું લીધું છે, અધકચરું વાટી લઈશું. જીરું અધકચરું વાટી લીધું છે એ એડ કરીશું.
થોડું મીઠું એડ કરીશું. આપણે બાફવામાં મીઠું એડ કરેલું છે એટલે એ પ્રમાણે એડ કરીશું. બધા મસાલાને મિક્સ કરી લઈશું. દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને રીંગણ બટાકા ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર મસાલા એડ કરીશું. તો હવે આપણે આની અંદર તૈયાર કરેલો મસાલો એડ કરીશું. મસાલાને મિક્સ કરી લઈશું. આપણે અહીંયા પાણીનું પ્રમાણ વધારે રાખ્યું છે કેમ કે આની અંદર આપણે ચવાણું એડ કરેલું છે એટલે ચવાણું છે એ પાણી શોષી લેશે, એટલા માટે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. મસાલાને સારી રીતે આ મિક્સ કરી લઈશું. હવે મસાલો નાખીને 5 મિનિટ આપણે ચડવા દઈશું શાકને. ત્યાં સુધીમાં આપણે આખો મસાલો વાટી લઈશું. આખા મસાલામાં તજ, લવિંગ અને બાદિયાનું ફૂલ લીધું છે, એને વાટી લઈશું. આખો મસાલો વાટી લીધો છે. હવે શાકની અંદર એડ કરીશું. આ રીતે આખો મસાલો વાટીને નાખીએ તો એનો ટેસ્ટ અને સુગંધ પણ સરસ આવે છે, એટલા માટે આ રીતે તરત વાટીને એડ કરવાનો. અને જો તમારે આખો મસાલો આ રીતે વાટીને એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે શાકને રોટલી કે ભાખરી સાથે સર્વ કરવાનું હોય તો થોડી વાર ગેસ પર વધારે રાખવાનું, અને રોટલા સાથે ખાવું હોય તો આ રીતનું શાક બનાવવાનું છે. તો હું અહીંયા રોટલા સાથે સર્વ કરું છું એટલે મેં અહીંયા આ રીતનું રાખ્યું છે. તો હવે શાકને સર્વ કરીશું.